ગુણાદાન સ્વામી had gone જ્યાં આગળ જે સ્થાને ગોપાળાન સ્વામીને અષ્ટાંગ યોગ સિદ્ધ થયેલો ત્યાં ગુણાદાન સ્વામી જાય છે અને દંડવટ કરે છે ત્યાં આગળ. તો બધા પૂછે છે કે સ્વામી આપ કેમ દંડવટ કરો છો અહીંયા? તો કે અહીંયા આગળ ગોપાળાનંદ સ્વામીએ મહારાજનું ખૂબ સેવા કરે છે અને ખૂબ કામ કરે છે અને અહીંયા આગળ ગોપાળાનંદ સ્વામીને આ પ્રસાદીની સ્થાન છે. સો હી વોઝ ડુઈંગ દંડવટ દેર. તો એ પ્રસંગ કે છે. પછી મહારાજ જે the tree from where God used to swing, Gurunath Swami was doing danvat to that tree. That this tree is so great that Bhagwan swing from this tree. So he was doing danvat to that ઝાડ જાગડી મહારાજ ઝૂલતા હતા એ ઝાડને દંડવટ કરતા હતા. પછી એની વાત કરે છે. પછી ગુણાનંદ સ્વામી વાત કરે છે કે જ્યારે ગુણાનંદ સ્વામી સેવા કરવા જતા સંતોની, અને સ્વામીજી રિપીટ ધીસ કપલ ઓફ ટાઈમ્સ, કે જે સંતો આવે, સંતોને જે ગોદડીની સેવા કરતા હતા તો પહેલાં સંતોને દંડવટ કરે અને આજીજી કરે અને પ્રાર્થના કરે કે મને તમારી સેવાથી વંચિત ન રાખજો. પ્લીઝ ડુ ગીવ મી અ સર્વિસ, પ્લીઝ ડુ કીપ મી ઇન યોર સર્વિસ. એન્ડ હી વુડ ડુ દંડવટ ટુ ધેમ asking for their seva. So he was talking about all these prasangs of, then he talked about Gurunath Swami, then he talked about several prasangs of Bapa, કે બાપા જે પ્રસાદ જે સ્થાને જાય ત્યાં દંડવટ કરતા હતા. Then he talked about Bhagaji Maharaj, then he talked about Maharaj's Nilkan Varni, as he went to all the temples he used to do Danvat. So આખા દંડવટના he gave about like 15 or different references of ગુણાતીત સત્પુરુષો કે દંડવટ કયા ભાવથી અને એનું દાસોદું કેવું છે સત્પુરુષોનું. એટલે આખું એ ચેન્જ ફોકસને આખું ટ્રાન્સફોર્મ કરી નાખ્યું. અને સ્વામી કહે છે કે દંડવટ, and then he wanted to give two messages. First of all, he take this, and the real message he wanted to give was he was to give the message of Swarup Nishtha, and the message he wanted to give was of seeing divinity in fellow devotees, કે સંબંધનો મહિમા તમે સમજો. અને for that he gave the three વચનામૃત્સ of મધ્ય 13, લોયા 18 અને પંચાળા 7. કે આપણા બાજુવાળો જે ભુક્ત છે, જે someone who has uttered the name of Swaminarayan by mistake also, we want to understand their glory. We want to, someone who is actually even thinking of, who even talk, is not even Swaminarayan, but who is living with friendliness, we want to understand their glory and we want to see God in them. Okay, he was taking this Danvat prasangs throughout his speech, and he was taking all of the, he was giving the point of this મધ્ય 13, લોયા 18 અને પંચાળા 7. અને કે નિર્દોષ બુદ્ધિના પ્રસંગો અને ભગવાનના ભક્તનો મહિમાનો, સંબંધનો મહિમાનો પ્રસંગ સમજવો. And that's how he actually converted the whole speech. In there, Bhagwan, Gunatitanand Swami, and Swami included Gopalan Swami's prasang also. That Gopalan Swami also doing seva of Mada Sadhu, 6 sadhus, deceased sadhus, and he was doing prayer also to them. So it was something new that nobody knew, that Gopalan Swami also was doing that way. And પછી યોગી બાપાનું He talked about તુલસીદાસની જે સાકી છે, તુલસી ચાકે મુકન છે, એની વાત કરી. પણ આઈ થિંક ધ સ્વામીજી કે મારે તમને દંડવટ કરવાની જરૂરત નથી, એ સાહેબ 2-3 વાર, પણ તમને આ પકડાવવું છે કે સંબંધનો મહિમા તમે સમજો. That's what he was. નહીં તો પાછા બધા દંડવટ કરતા થઈ જાય. કરવા હોય તો વાંધો નથી, પણ સ્વામી કહે નહીં કરો તો ચાલશે. અને નહીં કરવા પાછળનું કારણ કોઈ તબિયતને લીધે ના થઈ શકતા હોય. અને બાપાને વાત કરી વિજ્ઞાન સ્વામી અને નિર્ગુણદાસ સાથે, કે 18 વર્ષ વિજ્ઞાન સ્વામી સાથે અને 12 વર્ષ નિર્ગુણદાસ સ્વામી સાથે એકદમ રાગ ભાવે બાપા રહ્યા અને કે રાગ ભાવથી સેવા કરી. And Swami then talks about, he started saying the 3 lakshan of sadhu. And I was actually maybe asked Dinkar uncle, and he said, first of all, sadhu is one who is garib, by nature, And then he says, કે કોઈ હોવાટો ના હોય, મીઠાશ ભરી વાણી હોય, અને કોઈ દિવસ વાણીએ અને દ્રષ્ટિએ અને સાંભળવામાં નપાસ ના થાય. So that's what Swami gave the example. એટલે આપણે કોઈ દમ નથી રાખવા, કિંચિત સ્વામી કહે દમ, we don't want to keep any pretense at all in our conduct, and we want to be, think કે તારે લીધે હું છું. The Swami's standard statement, તારે લીધે હું. હમણાં વોટ્સએપ પર મેસેજ હતા, એમાં એક ઘરમાં જાય છે તો આગળ ઘરનું નામ હતું, તારે લીધે હું. એક સૂત્ર હતું સ્વામીનું. So he talked about, સ્વામી કહે કે આપણને નિષ્ઠા હોય તો જરાય કોઈ પણ સ્લાઇટ ઇરિટેશન પણ ના થવું જોઈએ. દેટ્સ નિષ્ઠાનું લક્ષણ, કે મહારાજ કરતા હરતા છે. અને he talked also about that in the next Sabha, but maybe I can let Surat bhai continue. Sajan Sai Maharaj.
એમાં બીજા બે લક્ષણો તો એ સ્વામીજીએ ટાઈમને લીધે નહીં કહ્યા, પણ ગરીબ, ગરજુ એન્ડ ગુલામ. Yeah, those are the three qualities. Sajan Swami Maharaj, after Swamiji's blessings, then they had a little different program where Gunjan Bhai had asked Swamiji to have permission, and they had a panel discussion of the staff members of Swamiji. So Prabodh Swami, Maitri Swami, Sarva Nivas Swami, and then on the other side they had Ashok Bhai, Pavitra Bhai, and Pranesh Bhai, and Dr. Prashant Bhai as well. And so Gunjan Bhai had asked everybody to give prasangs of some prasangs that while they've been in seva with Swamiji, and which ones have touched each one. A few, I think a few of them, like Maitri Swami had spoke once that in Haridam, I guess in the old Anirdesh, that they wanted to get speakers for Swamiji's room, like bhajan ne badhu sambrai, and so Music system, they want to have a music system. they want to have a music system in Swamiji's room. Speakers, yeah. And so Maitri Swami had done some research and he had talked to somebody else and they had finalized a music system. And then that one day, after they got the speaker system, it was in Swamiji's room. So Swamiji noticed and he's like, "Sir, what are these boxes doing in my room?" So Maitri Swami was saying that it's for the main Sabha hall, but this is a safe area, so we want to keep it here. Maitri Swami was saying that Swamiji said, okay, once you're ready to install, just take these boxes out of my room and put them. Fan of music? Why are you music system for me? So he was making us laugh actually. So it's not for your room, it's for outside room. It's for the outside room. Yeah. And then I think after some time, they just kind of set it up in his room. And at that time, Chesta? Prabhatya. Yogi Baba na Prabhatya. Yogi Baba na They started Prabhatya. morning Prabhatya of Yogi Baba. So they were thinking that if it's at least Yogi Bapa's Vani, Swamiji may not say anything. So every morning they would have Bapa's Prabhatya from BAPS. And then that would go on. And then every morning that would play. And then I guess a few weeks or sometime later, then Sanstha also came out with the Bal Kilol, the Bal CD, where the kids are singing. So Maitri Swami was describing Chuk Chuk Gadi, they were singing those kind of things. So, Na bar. And one time they didn't play. So Maitri Swami is describing it. He walked in the room and Swamiji had his datan in his mouth. And I cardio and ke so aje chuk chuk gadi nati. So these were some smrutis that they were giving, and I was actually noticing we were next to Dinkranko, and Dinkranko was taking notes on every single prasang and smruti. He was writing on his pad that he has in his pocket. So they went through each devotee one by one, and they were giving prasangs of Swamiji. And then that was the Punishment Ukada no punishment. I don't know. the half Ukada person. Yeah. So that હરેક સર્વનિવાસ સ્વામી એ બહુ જે નાના ઇટ્સ કાઇન્ડ ઓફ અ યંગ સ્વામી એન્ડ
he was he kind of આખું એન્વાયરમેન્ટ એકદમ જ ઓલું થઈ ગયું. બધા જ એકદમ everyone was glued to that because બધાના જે એકદમ બધા હૃદયમાંથી બોલતા હતા. And then while talking he actually started crying. કે સ્વામીજી આટલું બધું પેન he had, because he was talking about some recent time that સ્વામીજી 2 વાગે સૂએ અને સવારના થોડું લેટ ઉઠાડ્યા હશે અને સ્વામીજી કહે છે આ તમે લેટ ઉઠાડ્યો છે ને હવે આજે હું ઉપવાસ કરીશ કે તમે લોકો મારું સાંભળતા નથી એટલે હું ઉપવાસ કરીશ અને વાક તમારો નથી, હું જ આળસુ થઈ ગયો છું. આઈ બીકમ લેઝી that I'm not getting up on time. So and then Sarvanand Swami was crying that he works so much, he had so much pain in his body, and he has all these different issues. He was saying in last trip he has changed time zone in last 3 months like 9 times. He has traveled this many. He gave all the statistics. He has traveled. They actually did a statistic of Swamiji throughout the whole 30 years. It was about 324,000 miles. plus miles. Miles. It's basically half. You can go to moon and come halfway. You can do circulation of Earth about 3 times, I think, or something. 16 times. 16 times. Circulation of Earth 16 times. That much traveling, and they show the whole map. They did an amazing job. They basically showed an animation. Every year, the year would keep on growing, and they will show how Swamiji is going around everywhere. They had a whole map with America. North America nucha. This is just North America, which run of Swamiji. And then he got really into tears talking about Swamiji. He thinks I'm lazy. થઈ ગયો છું અને સ્વામીજી નવું કર્યું છે. સ્વામીએ નવું કેવું સંતો માને ને તો આજે ઉપવાસ કરીશ. સો he started doing that. અને સંતો કહ્યું કે સ્વામી થોડું વધારે આરામ કરે. પ્રાણેશભાઈ was saying કે this time સ્વામીજીને પેલું I think because of the prostate issues he's supposed to have limited amount of liquids. અને પણ સ્વામીજી કથા વાર્તા એટલી કરે એટલે પાણી તો પીવાનું જોઈએ કારણ કે સ્વામીજીને સોસ બહુ પડે બોલતી વખતે. So he has to drink water. And આ લોકો બધું જ exactly ml wise they have kept it by mls how much mls he's supposed to consume. And they only make sure that he consumes that much ml. And કોઈ હરિભક્તને જાય કલિંગર લીધું તો કલિંગરમાં આટલું water content આવે. So this much water he has. He has this much of ukado, so this much ml is gone. So you have the whole thing. So this time they were saying that they were coming from Paris to England, and in the train then Swamiji had some ukado. But when they got to England at around 12:30 or 1, Swamiji કહે કે આપણે થોડો ukado લઈશું. હવે he had already had ukado. So they were thinking કે સ્વામીજીને his quota was done. એટલે they were thinking કે જો સ્વામીજી કીધું છે so we will still do ukado. એટલે મૈત્રી સ્વામીએ શું the technique he used કે મગ આપવો જ આખો જ આપવાનો પણ અંદર ઉકાળો અડધો આપવાનો. તો ત્યાં બીજા એક સેવક હતા તો he sent એ તો ઉકાળો ભરીને મગમાં ઉકાળો ભરીને મોકલાવ્યો અને સ્વામીજીને આપ્યો. સો સ્વામીજીએ આમ દ્રષ્ટિ કરી આમ કે અંદર તો કહેતા કે મારે ઉકાળો નથી પીવો. તું એમ કામ કર તને જેને ઉકાળો મોકલ્યો છે ને એને મોકલ અંદર. સેન્ડ ધ ગાય હુઝ કે ના સ્વામી હું આખું લઈ આવું છું કે મારે ઉકાળો પીવો જ નથી હવે પણ જેને ઉકાળો તને લઈને મોકલ્યો છે એને અંદર તું મોકલ. સો એવું 2-3 વાર આમ સ્વામીજીનો મીઠો ઝઘડો એવું કહેતા કે એવું ચાલ્યું કે જેને ઉકાળો મોકલ્યો છે ને એમાં સ્વામી વોઝ ધ ગાય કે તું એને અંદર મોકલ એને અંદર હી ડોન્ટ સે ધ નેમ કે જેને તને ઉકાળો આપ્યો છે એને અંદર મોકલ. અને પછી એવું ચાલ્યું અને પછી આ સેવક ગયા અને આખો મગ ભરી લીધો ઉકાળાનો અને પછી સ્વામીજીને ધરાવ્યો. અને સ્વામીજી પછી કીધું ઓલાને મોકલવાનું કીધું કે સ્વામીજી આ ઉકાળો છે લઈ લો. સ્વામીજી પછી લીધો અને એક્ઝેક્ટલી અડધે બંધ કરી દીધો મૂકી દીધો. તો કે સ્વામીજી આ પીઓ ઉકાળો આપણે નથી લીધો ઉકાળો લો કે આપણે સ્વામી લીધો જ નથી ઉકાળો. યુ કેન હેવ ઇટ ઉકાળો ઓલ્ધો હી હેડ ઉકાળો બટ હી સેડ ઓલા જે સેવક હતા એમને એમ કીધું આઈ થિંક ઇટ વોઝ આનંદ બિહારી સ્વામી ઓર પ્રશાંત ડૉક્ટર પ્રશાંત હા ડૉક્ટર પ્રશાંત એવું કીધું સ્વામી ઉકાળો આપણે લીધો જ નથી યુ કેન ટેક ધ હોલ ઉકાળો કે ના હું તો આખો કોઈ ઉકાળો આખો પીતો જ નથી હું તો અડધો જ પીવું છું. અને આમે મેં આપણે આવતી વખતે મુઠિયા ખાતા હતા એટલે મેં થોડો ઉકાળો તારે પીધો રહેશે એટલે આમ ઓકે આમ ફાઇન એટલે અડધો જ ઉકાળો પીધો પણ એક આખું એક સ્મૃતિ કરાવી. એન્ડ સો પ્રાણેશભાઈ વોઝ talking about the whole story. Then the way he explained is very nicely. I mean, I kind of went through. But it was 15 minutes of explanation of that whole ukado and how back and forth Swamiji gestures સાથે and the sevaks and it was a very touching experience of how the sevaks of Swamiji
actually act, not act, but behave in front of him or be with him, and which was very nice, And that really touched me. That Dr. Prashant Bhai કીધું કે સ્વામી આપણે ઉકાળો લીધો જ નથી, and he was the one who has given him. He knows that આપણે લીધો જ નથી, because સ્વામીજીની ઈચ્છા હતી. He knows that he's supposed to control it, but એ સમજી ગયા કે સ્વામીજી એમને બીજું કંઈ કરાવવું છે. સો એમને એમ કીધું કે આપણે લીધો જ નથી, એવું કીધું જ્યારે જે નિર્દોષતાથી સ્વામીજી કહેતા હતા કે મારે ઉકાળો પીવો છે, એવી જ નિર્દોષતાથી જ્યારે પ્રશાંતભાઈ કીધું કે સ્વામી આપણે ઉકાળો લીધો જ નથી, then he dropped it right away કે મેં અડધો મારો તો હું આખો કોઈ દિવસ પીતો જ નથી, હું તો અડધો જ પીવો છું, So that's what Swamiji and it's repeatedly in every theme with all these sevaks over there, that is repeatedly he wants to get them to live in that thinking or that attitude. So, I think that was the ending of that session, right? That was the ending of that. That was not the ending of the session. Pachi erate, we went aram kare. Pachi the next morning was the actual Tula session, and at that time Prem Swami had started. He had given blessings, and he was saying that these devotees are so great, and what they have done. There was one devotee that they were saying that they knew recently he lost his job. Prem Swami was saying કે આપણે વાસણ ના પૈસા એ નથી વાસણ માટે, એવી હાલત હતી. That he wasn't able to afford utensils. That was the state of his. That was his state, and so they had planned that they wouldn't go to his house or tell him anything. But that devotee found out કે આવું એક તુલા થાય છે, and he wants to be part of it. So he himself went to Prem Swami and Ashok Bhai and said that I want to contribute or be part of this. And so I guess after back and forth, Prem Swami says it's not necessary, we don't need to. But the devotee was very, he wanted to do it. So in the end, Prem Swami said, okay, fine then. And he gave a number. He's like, just give this much. It's like $200. But the devotee's like, no, I don't want to do that. He basically wrote a blank check and offered that to Thakurji. So Prem Swami is saying how these devotees are. They have nothing, but yet they are ready to give everything. There was one other person, I can't remember. He had said one other one. After that, they had started the actual vidhi of the Tula. Vijay, do you want to add something? Sajan Swami Maharaj, that Prem Swami was talking, there was one more prasang ke there is one devotee, I think there's in Florida or somewhere, કે ત્યાં ઇન્ડિયામાં એમના ઘરે કે છાપરું પણ નથી, કે ઘર બી એવું હશે કે ખાલી દિવાલો હશે, ઘર બી એટલું પાકું બી નથી એમ. પણ અહીંયા આગળ he was an H1, તો એમની બી એટલી એવી ભાવના હતી કે હું બી એના માટે કંઈક ડોનેટ કરું. તો he had left some like maybe like 60,000 something કે એવું કંઈક ભેગું કર્યું હશે. તો he also gave him like blank check. હજી તો H1 પર જ છે, અહીંયા એવું બી નથી કે ગ્રીન કાર્ડ થઈ ગયું છે ને એવું. અને ઘરે જુઓ તો કંઈ એવું લિવિંગ ફેસિલિટી બી નહીં, એવું ઘરમાં બી એકદમ કાચું ઘર, છાપરું બી નહીં, નથિંગ, રૂફ ઓપન. સો એક એવા ડિવોટી બી છે કે સ્વામીજી માટે ટોટલ સમર્પણ કર્યું છે. એન્ડ વન થિંગ આઈ સ્ટીલ રિમેમ્બર, આપણે જ્યારે સુવર્ણતુલા જ્યારે ચાલુ કર્યું ત્યારે તે સ્વામીની જે મૂર્તિ હતી, કે પહેલાં એવું હતું કે ભાઈ પહેલાં સભા ચાલુ થઈ ત્યારે આગળ એક પડદો હતો,
પછી જ્યારે તુલા ચાલુ કરી ત્યારે એ પડદો ઉપર કર્યો તો સ્વામીજી વોઝ સ્ટેન્ડિંગ વિથ ધ ઠાકોરજી ઓવર ધેર. So everybody, and it was so much loud music and everything, and everybody just enjoy that મૂર્તિ કે બધાને ફોટો પાડવાની જરૂર નહીં પડી, એમને જ એ મૂર્તિ બધાને યાદ રહી ગઈ છે એમ કે સ્વામીજી વોઝ સ્ટેન્ડિંગ અને એવું એન્ટ્રી વેન્ટ્રી એવું કાંઈ નહોતું, જેવો સ્વામીજી સ્ટેન્ડિંગ એન્ડ જસ્ટ લેફ્ટ ધ પડદો. So everybody just remember that મૂર્તિ. And next thing, I was just, during the whole summer, I was just watching the Prem Swami. You know, okay. One thing I remember કે જ્યારે સુવર્ણતુલા પતી ગયું પછી સાંજની સભામાં he થોડું વહેલું આવી ગયા છે, તો he was sitting in the સભા with other સંતો. અને પછી જ્યારે સ્વામીજી આવવાનું જ હોય છે કે ખબર પડે છે કે સ્વામીજી હવે સ્ટેજ પર આવશે, તો he just get up and ran to the stage. અને એવું નહોતું કે સ્ટેજ ઉપર બી એવું કંઈક આસન હતું એમના માટે કે પડદાની પાછળ બી there was chair, there was nothing, there was on the feet. પણ એને કેવું સ્વામીજી માટેનું દાસત્વ એવું કહેવાય કે એવું એમની એવી ભક્તિ કહેવાય કે આઈ ડોન્ટ નો વોટ્સ ધ રિયલ વર્ડ, બટ આઈ વોઝ જસ્ટ વોચિંગ કે કેવું મહિમા. બાકી આમ જોવા જાય તો સ્વામીજી અને પ્રેમ સ્વામી સાથે દીક્ષા લીધી, બાબાએ સાથે બંનેને દીક્ષા આપી, તો જનરલી યુ કેન થિંક કે એન્ડ હી વોઝ નોટ ડુઈંગ એનીથિંગ, હી વોઝ હેવિંગ ઇન સભા. તો આપણે થોડો એક મિનિટ તો એવું ખ્યાલ આવે કે આ સભામાં છે ને એમ, પણ એમને એવું સ્વામીજી સાથેનું એવું કેવું દાસત્વ ભક્તિ એવું કહેવાય કે હી જસ્ટ રેન ટુ ધ સ્ટેજ અને ત્યાં સેવામાં આવી ગયા. આઈ વોઝ જસ્ટ વોચિંગ ધ હોલ 2 days. એન્ડ આઈ મીન ઘણા પ્રસંગ પિન્ટુભાઈ સુરતભાઈ કહેતા હતા, it was fun. There was kind of a little different experience this year. સદાન સ્વામી મહારાજ. Very good. So all of the sadhak bhayo, they really enjoyed, going there and having such nice darshan, So they have published one book. From 1985, Swamiji came to America to 2014, and all those nice pictures and other prasangs, So there is one from 1998, 8 June, from New York to Swamiji was going towards New York, in Concord Plain. So it must be from London. Right. So he was coming from London to New York. First time I think it was that 1998 Concord Plain. Abra Ramesh bhai Dalaswarae ગોઠવ્યું હતું, right? So Swami says, Ati Priti ne dave patra લખ્યો છે. I have written this letter with intense love towards you. તમામ અમરીશ મુક્તોની સેવામાં, in the service of all these Amrish Muktos. સેવક સાધુ હરિપ્રસાદના અંતરના જય શ્રી સ્વામિનારાયણ. Swamiji's Jai Swaminarayan to all those. Now Swami says, હવે પ્રથમનું 16, 17, 18 પ્રમાણે કેવળ પોઝિટિવ થાવ જ. You become positive as per વચનામૃત ગઢડા 1, 16, 17 and 18. બાળક બુદ્ધિએ કરીને પણ, મશ્કરીના ભાવથી પણ, ડાપણના ભાવથી પણ કોઈની અભાવ ભાવફેરની વાત કરવી નહીં જ અને સાંભળવી નહીં જ. So the essence is that no jokes, and in their jokes no negativity of somebody, not like a little baby type talk and negative to anybody, or not like a overwise and making comment to anybody, and we don't want to hear that or we don't want to talk that. Then says, બાપાએ ગુણાતીત પુરુષોએ એમના જીવન પર્યંત સુધી કોઈનાય અભાવ અવગુણ તરફ નજર જવા દીધી છે. Has Yogiji Maharaj or any Guणाતીત saints done anything
looking at negativity of anybody? આપણે શું ખરેખર ભૂલકુના માર્ગે ચડ્યા છીએ? હેવ વી રિયલી ટેકન ધી રોડવે ઓફ ધી ભૂલકુ? આપણે શું નિર્દોષ થઈ ગયા છીએ? હેવ વી બીકમ ફોલ્ટલેસ? આપણને લૌકિક રીતે પણ કોઈના તરફ નેગેટિવ રીતે આંખ કાન જીભને જવા દેવાનો અધિકાર નથી. સો વી ડોન્ટ હેવ on a worldly way also to look negative of anybody by the eyes, ears or the tongue. બોલ્યા શ્રી હરિ રે, એ પદ જ ગાયા કરજો. કીપ reciting this, બોલ્યા શ્રી હરિ રે. સાંભળો નરનારી હરિજન. કીપ ઓન reciting that. જરૂર સ્વાધ્યાય ભજન કરતા રહેશો અને કેવળ દરેકના ગુણ વિચારી અંતરમાં ઉતરે પ્રગટે તે માટે પ્રાર્થના કર્યા જ કરશોજી. So you do your own swadhyay bhajan and also think positive of others and their qualities set in ourselves. For that keep on praying. બાપા દરેકના સેવક થઈને માં થઈને વર્ત્યા જ. યોગી બાપા was humble servant like a Gunatit mother and he lived that way. તો આપણાથી બાપ કેવી રીતે થવાય? સો હાઉ કેન વી બી રૂડ ટુ અધર્સ? હવે પછી દેર આર 2 more પોઈન્ટ્સ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. નંબર 1, બાપ થઈએ તો કેટલું પાપ લાગે? ઇફ વી બીકમ રૂડ દેન હાઉ મચ બેડ વી વુડ એક્યુમ્યુલેટ. જ્યાં મહારાજનું જ રાજ ચાલતું હોય ત્યાં બુદ્ધિથી કોઈની એક ક્રિયા દો સ્વભાવ નહીં જ જોવાના. સો વેરેવર ધેર ઇઝ ધી કંટ્રોલ ઓફ સ્વામિનારાયણ ભગવાન ઇઝ ગોઈંગ, there we don't want to use our talent to look somebody's activity, negativity, their own faults, nature. જ્યાં મહારાજ દરેકને આગળ લેતા હોય ત્યાં મહારાજના હાથ પકડનાર આપણે કોણ? If Bhagwan is doing something, then who are we to hold on the hands of Bhagwan and stop Bhagwan to continue his activity? આપણે બીજાની દાઢી હોલવવી જ નહીં. We don't want to stop somebody's beard from the fire. બસ કેવળ પોતાની જ. We have to do it our own. પછી second most important, and this is what we were listening when we were going in Raju Bhai's car. There was a cassette that they had sent this facts, and Swamiji was repeating these facts also of 1998 when he came here, બ્રહ્મ ભાવના નિર્બળ ઝરણાને હૃદયને વિશે અખંડિત વહેતું રાખવું હોય તો બુદ્ધિના પથ્થરોને વચ્ચે જામવા દેશો નહીં જ, હડસેલી જ મૂકશોજી. બ્રહ્મભાવના નિર્મળ ઝરણાને હૃદયને વિશે અખંડિત વહેતું જ રાખવું હોય તો બુદ્ધિના પથ્થરોને વચ્ચે જામવા દેતા જ નહીં, હડસેલી જ મૂકજો. If you want to have the nice stream, nice river of Brahma Bhav in your heart, continuously flowing, then let the rocks of intellect not stop this flow and grow in the heart. Just get rid of them. So take out the negativity out of yourself. આ બ્રહ્મરૂપ સત્સંગમાં બુદ્ધિને તાળું મારીને ચાલે તે જ ભૂલકું થઈ શકે જ. In this Brahmrup Satsang, the one who would lock the intellect and then move on can only become ભૂલકું. અને કદાચ કોઈએ ભૂલ કરી હોય તો આત્મીય બનીને એને એકલાને જ સૂચન કરો, પણ બીજા સાથે અભાવ અવગુણની વાતો ચર્ચવી જ નહીં. And if somebody has made a mistake, then become the real friendly with that person and only tell that person, but don't tell all others and bring the negativity and discuss negativity. તમારા ઘરને રૂમને પવિત્ર શુદ્ધ ભક્તિ પ્રધાન રાખશોજી. Make your home, make your room
pure, divine and full of devotion. એ જ સેવકના જય શ્રી સ્વામિનારાયણ. That is the Jai Swaminarayan from Hariprasad Swamiji. So, there is another one also says, June 8, on the same date, 1998, London થી કોન્કોર્ડમાં બિરાજી સ્વામીશ્રી અમેરિકા પધાર્યા. Swamiji first time came in Concord from London to New York. ધ્યાન કરતા કરતા સતુભાઈ, ઘનશ્યામભાઈ, દવે સાહેબ, ગોરધન મામા, શાંતિભાઈ, જસભાઈ વગેરે ભક્તો યાદ આવી ગયા. So doing that, he remembered all these devotees. પછી મામાને ફેક્સ લખ્યો. Then he wrote this fax. And ગુરુહરિને સરસ આરામ મળે એવી ભાવનાથી ભક્તોએ સ્વામીજીની મુસાફરી કોન્કોર્ડ પ્લેનમાં ગોઠવી હતી. So Swamiji can get a rest and can come very quickly. That is how they have arranged this Concorde flight. પરંતુ સંબંધવાળા સૌ મુક્તોનો આધ્યાત્મિક વિકાસ જ સ્વામીશ્રીને મન આરામ છે. But the rest for Swamiji is that all these devotees can grow spiritually. પરમ ભક્ત ગોરધન મામાને સંબોધીને લખેલા ફેક્સને વાંચીએ ત્યારે જ એ દર્શન સહજ થાય. So, Swamiji wrote a fax to Gordhan Mama in India, and in that fax, Swamiji had said the same thing કે બ્રહ્મ ભાવનું પવિત્ર ઝરણું અમારા હૃદયાકાશને વિશે અખંડિત વહેતું રહે એવો અક્ષર માર્ગ આપે અમારા માટે નિર્દેશ કર્યો છે. આ ફેક્સનું મનન ચિંતન કરતાં કરતાં અમે રોજ એક ડગલું આગળ ચાલીએ એ જ પ્રાર્થના. So, again, this nice stream, river of Brahmabhav can remain in our heart forever and flow. Such Akshar Marg you have showed us, so we can follow this facts, and every day we walk one step further, that is the prayer. Sajanand Swami Maharajni Jai. So, Swamiji's journey for last 30 years, 29 years is very active, you know. In that time, Swamiji had so many operations, you know, kidney and heart and, you know, nose and all that, you know. And still he kept on doing that, you know, kept on going, you know. So today we have such a great Samaj, you know. Aje avo Samaj, America, Canada, Germany, London, New Zealand, Australia, everywhere, you know, we have such a nice, you know, group of devotees, you know. And we are part of this group. We are part of Yogi Divine Society. And we are very happy to, you know, see this kind of ceremonies and occasions, you know. So, for 2-3 days we went there, and we are bringing this message and report to everybody here, you know. So I thought that from tomorrow, you know, we will be busy again. And Pankaj Bhai especially wanted to come there. He did not make it. So for Pankaj Bhai and for our Aruna Ben, because she is leaving tomorrow, we are gathered here today, and we want to just give you what we learned from there. And we hope that we all grow spiritually to higher and higher level, you know. In our path, there are always going to be ups and downs. આપણા રસ્તાની અંદર થોડુંક વાવાઝોડું ઉપર નીચે તો આવવાનું જ, you know. પણ whenever it comes downward movement, we don't want to be unhappy and upset. But we want to see that this downward movement is going to take us further up. The swing is going to swing the other way, and we will be again way up on the other side, you know. So, anytime a sorrowful, negative, unhappy moment comes, let us do more bhajan, let us do more dhun. આપણે જેટલું ભજનને ધૂનનું બળ રાખીશું એટલું આપણું કામ સહેલું થશે. અને
તમારાથી ભજન ધૂન ના થતું હોય તો મને કહેજો, હું કરીશ. આઈ વિલ ડુ ઇટ. ઇફ યુ ડોન્ટ હેવ ટાઈમ, આઈ હેવ ટાઈમ. એન્ડ આઈ એન્જોય ડુઈંગ ઇટ. અમારા દર્શનભાઈનો હમણાં પ્રોબ્લેમ આવ્યો એમના બિઝનેસનો, કે they had like 10 years of lease and they got a letter that end of September you are out. Business will be given to somebody else. Even they have lease. Yeah. So Darshan called me કે ભાઈ અમારા કેતનભાઈએ ગયા વર્ષે કહ્યું હતું કે શિકાગો ક્યારે આવો છો, બધું સંપેટીને શિકાગો આવો સત્સંગમાં જોઈન્ટ થવા. તો દર્શનભાઈ તો રાજી થકા કહે છે કે આ સમય પાક્યો લાગે છે કે શિકાગો આવવાનો. મેં કહો ધન્ય છે ભાઈ, એને બિંદાસ. મેં કહું ભાઈ ના એવું નથી, આપણે સરસ ધૂન કરીએ, મહારાજને પ્રાર્થના કરીએ કે કંઈક રસ્તો નીકળે. પછી અડધો પોણો કલાક ધૂન કરીએ અમે ફોન ઉપર. પછી એણે કહ્યું કે જે થશે એ સારા માટે થવાનું છે, એવો અમને વિશ્વાસ પાકો રહે. અવર ફેથ ડઝ નોટ શેક અપ. ભગવાન જે કરે છે કંઈક સારા માટે જ કરે છે. જો આપણે સમ સુરત ભાવ અને એકતાના કાયદે જીવીશું તો ભગવાન આપણું અહિત નહીં થવા દે. ભગવાન આપણી રક્ષા જ કરશે. સો આપણે બી એવા પ્રસંગો આવે તો મમ્મી મમ્મી મમ્મી, સમનારાયણ સમનારાયણ સમનારાયણ. રાઈટ થઈ જાઓ. ઓકે. हमारा किरणबेन આવવાના હતા, જો મોડા પડ્યા લાગે છે નહીં? કિરણબેન વોઝ ગોઈંગ ટુ કમ એટ 5. So maybe let me read a little bit of other nice write-up from here, Swami Shriji, August 23rd, 1997. Somehow they went backward, huh? સાંજની સભામાં ગોષ્ઠી કરતા કે in the evening sabha, Swamiji says in the discourse, જેમ દેહના અનંત પ્રકારના રોગ છે, એમ સૂક્ષ્મ શરીરના અનંત પ્રકારના રોગ છે. Just like our gross body has so many diseases, our subtle body has also so many diseases. મનના રોગ, બુદ્ધિના રોગ, સાત્વિકતાના, અહમના, હેત, માયા, દયા, પ્રીતિના રોગો છે. There are diseases of the mind, the buddhi, intellect, the satvikta, ego, love, illusion, pity, and affection. જે ભૂલકું બને એના બધા રોગ જતા રહે છે. The one who becomes ભૂલકું will not have any disease of gross body or subtle body. આપણા શરીરને મોટા પુરુષ પોતાનું માને એનું નામ ભૂલકું કહેવાય. When Gunatit saint accepts our body as his body, then we are ભૂલકું. ભૂલકું એટલે પ્રભુનો દીકરો. ભૂલકું means the son of God. આપણે એવા દીકરા થવું છે. We want to be like that. Then there was another write-up of July 9, 1998. કોઈ વ્યક્તિ ભૂલકું બનવાનો સંકલ્પ કરે, એના લાખો ગુનાઓ માફ. If somebody says, I want to become ભૂલકું, want to put first step on that road, all this mishappening, misdoing, wrongdoing is all forgiven. એના તરફ જોવાનું જ નહીં. We don't have any right to look at. એનું destination clear છે, because he has a right step in right direction. એટલે લાખો ગુનાઓ ક્યાં જતા રહેશે એની ખબર નહીં પડે. So millions of faults will go away, will not be even visible. માથે પડીને જીવે એ ભૂલકું. ભૂલકું means he does not have his own efforts. He just puts everything towards God. પ્રભુના બળે જીવે એ ભૂલકું.
the one who lives at the force of God is Bulku. તારે લઈને હું એ બોલકું જે પાછું પેલું આવ્યું ને એ જતું ને પેલું તારે લઈને હું because of you I exist. That is Bulku. તારામાં જે કંઈ છે એ મને મળવાનું છે. Whatever you have, if I become Bulku, then I will get all that. એવા વિશ્વાસથી જીવે એનું નામ Bulku. One who lives with that confidence, that is Bulku. તું રાજી થા એવા ભાવથી જીવે એનું નામ Bulku. Whoever comes in front of us, let that person be happy. Let God be happy. Let Gunadi Swarup be happy. That is Bulku. હે પ્રભુ આપનું વચન અમારું જીવન બને. ઓ ગોડ, whatever you say, whatever is your આજ્ઞા, that becomes our life source. આપની દ્રષ્ટિ અમારી સૃષ્ટિ બને. Whatever you see, that becomes our creation. એવા બળ બુદ્ધિ અને શક્તિ પ્રદાન કરશો જી. Give us that kind of strength, intellect and the energy. And there is one, May 29, 1999, Swami Shriji. રાત્રે સભા પછી વોકિંગ કરવા જતા હતા. સ્વામીજી વોઝ વોકિંગ આફ્ટર ધી સભા. આનંદ સ્વામીએ સ્વામીજીને નવા બૂટ પહેરવા માટે આપ્યા. આનંદ સ્વામી ગેવ ન્યૂ શૂઝ ફોર સ્વામીજી ટુ પુટ ઓન. બૂટ એકદમ સાદા હતા, છતાં પણ સ્વામીજીએ પહેર્યા નહીં. શૂઝ વેર સિમ્પલ, બટ સ્વામીજી ડીડ નોટ પુટ ઇટ ઓન. પછી કહે આપણા જૂના બૂટ ક્યાં છે? વેર ઇઝ ધી ઓલ્ડ શૂઝ? એમ કહીને ચંપલ પહેરીને વોકિંગ કરવા નીકળી ગયા. સો હી પુટ ઓન ધી સ્લીપર્સ, ચંપલ્સ એન્ડ સ્ટાર્ટેડ વોકિંગ. વોકિંગ કરતાં કરતાં પ્રભુ સ્વામીને કહે આ બૂટ રજોગુણી હતા એટલે ના પહેર્યા. The shoes were giving the reflection of passion. So Swami says, I didn't want it, આપણને સાધુને એ શોભે નહીં. ઇટ્સ નોટ ફોર સાધુ. હરિધામમાં જે બૂટ પહેરું છું એ મંગાવી લો. વોટ એવર આઈ એમ પુટિંગ ઓન ઇન હરિધામ, ઓર્ડર ફ્રોમ હરિધામ. અહીંયા નવો ખર્ચો કરવાની જરૂર નથી. દેર ઇઝ નો નીડ ટુ સ્પેન્ડ મની ફોર માય શૂઝ. આમ કરકસરનું અને સાધુતાનું દર્શન કરાવ્યું. ધીસ વે હી શોડ હીઝ સ્પેન્ડિંગ મની વાઇઝલી and saintly darshan. I don't see Angie smiling. So we have to spend less, Angie. વોકિંગ કર્યા પછી કહે ચાલવું એ સ્વરૂપ યોગ છે. આફ્ટર વોકિંગ Swami says, to walk is a Swarup Yoga. So if you remember God and walk, then it is Swarup Yoga. ચાલવું એ સ્વરૂપ યોગ છે. મારી 30 મિનિટ ક્યાં જાય એની મને ખબર ન પડે. Swami says, 30 minutes I walk, I don't remember, I don't feel that I have spent 30 minutes. એ પ્રસંગ લઈને 5 મિનિટ વાગોડું. એક પ્રસંગ લઈને 5 મિનિટ વાગોડું. આઈ ટેક વન ઇન્સિડન્સ એન્ડ ફોર 5 મિનિટ્સ આઈ ડ્વેલ ઓન દેટ. પછી ભજન કરું, દેન આઈ ડુ ભજન. પછી બીજો પ્રસંગ લઉં, દેન આઈ ટેક ધી સેકન્ડ પ્રસંગ. આમ વોકિંગ દરમિયાન સ્વાધ્યાય ભજન થઈ જાય. ડ્યુરિંગ ધીસ સ્વાધ્યાય ભજન થઈ જાય. એકાંત મળી જાય એટલે મારું કામ થઈ જાય. વેન આઈ એમ અલોન, દેન આઈ ડુ ધીસ. સ્વામી સેઝ. ગુરુ હરિના દરેક ક્રિયાયોગોને આપણા જીવન સાથે સુસંગત કરીએ તો જીવન જીવવાની કળા માટે દુનિયાનું કોઈક પુસ્તક વાંચવું ના પડે. ઇફ વી મેચ Swamiji's daily style with ourselves, then we would know the art of living, and then we don't have to read any book at all.
આપણને જરૂરી હરેક વાત એમણે પોતાના જીવનમાં વણી લીધી છે. વોટ એવર ઇઝ ઇમ્પોર્ટન્ટ ઇન અવર લાઈફ, સ્વામીજી હેઝ લીવડ દેટ વે. એવું લાગે કે નિરંતર આપણા માટે જ ચાલી રહ્યા છે. વી ફીલ લાઈક દેટ હી ઇઝ કોન્સ્ટન્ટલી વોકિંગ ફોર અસ. તું ચાલે મુજ કાજ, હું ચાલું તુજ સાથ. યુ વોક ફોર મી, આઈ વોક વિથ યુ. And then there are a lot of walking. બધા સ્વામી ચાલતા છે ને એના પિક્ચર બતાવે છે. Yeah. Swami's style is also fast, walking fast. Yeah. Yeah, બધું ઘણું છે walking, right. Yeah. At midnight, Swamiji is walking on treadmill. This one is showing in the clock about 12 o'clock. So this was from 1994 to 1999, 5 વર્ષ. Now 2000 to 2004. અહમનો વિસ્ફોટ કરવાના 3 સહેલા માર્ગ બતાવ્યા. To dissolve our ego, there are 3 steps. Number 1, ગુરુના લીલા અને ચરિત્રનું ગાન કરવું. To remember the divine play and acts of ગુણાતીત ગુરુ. Number 2, ગુરુને હિતકારી ને મંગલકારી ને દિવ્ય માનવા. To accept Guru as hitkari, mangalkari and divya. Out of the 4 qualities of Nishtha, 3 are here. ભગવાનને તમે હિતકારી, મંગલકારી અને દિવ્ય માનો. અને ચોથી કરતા હરતા. કરતા હરતા is 80%, Swamiji says. And in Swamini Vato, Gunatitanand Swami is not saying karta harta, Gunatitanand Swami says sarva karta. No harta. Harta is our definition, right? When we don't like something, then we say amaru lai lidu. Right? But Bhagwan is always sarva karta, he is all doer. Right? And number 3, Guruna Gamtama Vartu. To do whatever Guru's wish is. Guru likes it. Swami Shriji, Murti Swarupe Swayam Che Tu Toye, Murti Tara Pran Che, Tethi Yadka Bhakto Vala Temo Tu Gulatan Che. તારા સંબંધી પ્યારા મનાએ એવી દ્રષ્ટિ આપજે. આ જે અહીં મંદિર છે એ તો પ્રભુનું ધામ છે. અહીં આગળ બી આ અને જે છે ને ભેગા લખ્યા છે બેટા. આજે ધબકે જ્યાં જોગીના પ્રાણ છે. મેડિકલ કેર, chiropractic, alternative medicine. Swamiji is going into that hospital. Now August 18, 2002. ઈસવીસન 2002માં હેરિસબર્ગ ડૉક્ટર દેવેન્દ્રભાઈને ત્યાં પધાર્યા. ડૉક્ટરે સંખેડાથી સુશોભિત હિંચકો મંગાવ્યો હતો. So in 2002, Harrisburg, Swamiji went to Dr. Devendra Bhai. When we think of Harrisburg, we saw K.R. Patel. Kakaji went there in 1985, where he met Ambu Bhai and K.R. Patel. And there, Swamiji went in 2002 also. And he had brought a nice swing from India, a town called Sankheda, very decorative, swing, એમની ઈચ્છા હતી કે સ્વામીશ્રી હિંચકા પર બિરાજમાન થઈને હિંચકાને પ્રસાદી ન કરે. His wish was that Swamiji sits on that and make it
એ હોલી. તેમણે સ્વામીશ્રીને હિંચકા ઉપર બેસવા બિરાજવા પ્રાર્થના કરી. સો હી પ્રેડ ટુ સ્વામીજી ટુ પ્લીઝ સિટ ઓન દેટ સ્વિંગ. સ્વામીશ્રીએ તરત જ અંતેવાસી સંતને કહ્યું, પહેલાં ઠાકોરજી પધરાવો. સો હુ વોઝ વિથ સ્વામીજી? સ્વામીજી સેડ દેટ લેટ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન અને ગુણાતીતાનંદ સ્વામી સિટ ધેર. સંતે હિંચકા પર ઠાકોરજીને બિરાજમાન કર્યા. પછી સ્વામીશ્રીએ ઠાકોરજીને ઝુલાવ્યા. ત્યારબાદ હિંચકા પર બેઠા. સો સેન્ટ્સ પુટ ઠાકોરજી ઓન ધી સ્વિંગ. સ્વામીજી pulled the string, and made the swing move up and down for Thakurji. And then he sat on the swing. આવું જ દર્શન ન્યૂ કેસલ ડેલાવરના એરપોર્ટ પર કરાવ્યું. સેમ ટાઈપ ઓફ દર્શન સ્વામીજી ડીડ ઇન ન્યૂ કેસલ ડેલાવર એરપોર્ટ. સ્વામીશ્રીના દર્શને પધારેલા પરમ ભક્ત પ્રભુભાઈએ સ્વામીશ્રીને પુષ્પગુચ્છ અર્પણ કર્યું. Prabhubai, a devotee, came for darshan of Swamiji and he offered flowers. સ્વામી શ્રી એમાંથી એક એક ફૂલ તોડતા જાય અને ઠાકોરજી આગળ મૂકતા જાય. સ્વામીજી વોઝ પ્લકિંગ વન ફ્લાવર એટ એ ટાઈમ એન્ડ પુટ ઇન ફ્રન્ટ ઓફ ઠાકોરજી. એ રીતે બધા ફૂલો ઠાકોરજીને ધરાવ્યા. સો હી ઓફર્ડ ઓલ ધીસ ફ્લાવર્સ ટુ ઠાકોરજી. નથિંગ લેફ્ટ ફોર સ્વામીજી. સમય હંમેશા પાછળ ચાલતો હોય એવા સ્વામીશ્રીના અવિરત વિચરણ વચ્ચે પણ ઠાકોરજી પ્રત્યેની એમની ભક્તિનું અનુસંધાન નિરંતર હોય જ. ધી ટાઈમ જસ્ટ ફ્લાઇઝ બિહાઇન્ડ સ્વામીજી, બટ હી કીપ્સ ટ્રાવેલિંગ, બટ એવરીવેર હી કીપ્સ ઠાકોરજી ahead of him, and that is the devotion we can always see. મૂર્તિ સ્વરૂપે સ્વયં તું છે તો એ મૂર્તિ તારો પ્રાણ છે. આવી ગયા. અમને ખબર હોત કે તમે સાંભળતા હતા તો અમે ભલું બંધ કરી દીધું હોત. Now comes to Lincoln Motel, અમારા સુનિલભાઈની મોટેલનું. સ્વામી શ્રીજી લિંકનથી સુનિલભાઈ એમના બીજા ધોરણમાં ભણતા દીકરા વિરાટને લઈને સ્વામીશ્રીના દર્શન કરવા દિલીપભાઈની મોટેલ પર આવ્યા, પ્રિન્સ્ટન. સુનિલભાઈ took વિરાટભાઈ, 2 years old વિરાટભાઈ. So that must be 2000 something, right? 2002, 2003 maybe. So Sunilbhai came to Dilipbhai's motel with Virat. સ્વામીશ્રીએ વિરાટને કહ્યું, સ્વામીશ્રી said to વિરાટ, તારા પપ્પા અમારી સ્કૂલ જોવા આવતા નથી. Your dad is not coming to આત્મીય યુવા સ્કૂલ, આત્મીય યુવા મંદિર. પછી સુનિલભાઈના પિતાશ્રી સાથે વાત કરતા કહ્યું, રમણભાઈની જોડે, સ્વામીશ્રી ટોલ રમણભાઈ, તમારા દીકરાઓનું જીવન કાયમી હરખાયેલું રહે તે માટે આત્મીય વિદ્યા મંદિરની વાત કરું છું. યોર સન્સ ડેઇલી પરમેનન્ટ લાઈફ રિમેન હેપી, દેટ ઇઝ વાય આઈ એમ ટોકિંગ અબાઉટ AVM, આત્મીય વિદ્યા મંદિર ઇન ઇન્ડિયા. અમારી સ્કૂલમાં 60% સ્ટાફ ધાર્મિક છે. ઇન અવર સ્કૂલ 60% સ્ટાફ ઇઝ રિલિજિયસ. પછી એક પ્રસંગની વાત કરતા કે દેન ટોકિંગ અબાઉટ વન ઇન્સિડન્સ. આપણી સ્કૂલનો એક દીકરો વેકેશનમાં ઘરે ગયો. ફ્રોમ ધી AVM વન બોય વેન્ટ હોમ. ઘરમાં એના પપ્પા અને મમ્મી ઉપર ગુસ્સે થયા. ઘરમાં એના પપ્પા એની મમ્મી ઉપર ગુસ્સે થયા. ધી ફાધર બીકેમ મેડ એટ હિઝ મધર. પપ્પાને ખબર નહીં કે દીકરો પાછળ ઊભો છે. ફાધર ડીડ નોટ નો દેટ ધીસ બોય ઇઝ બિહાઇન્ડ, સ્ટેન્ડિંગ બિહાઇન્ડ. દીકરાએ કહ્યું, પપ્પા આપણાથી ગુસ્સે ના થવાય. ધી બોય સેઝ, પપ્પા વી કેનોટ ગેટ એંગ્રી. યોગી બાપા આપણાથી નારાજ થઈ જાય. યોગી બાપા વિલ બી અનહેપી.
નાના દીકરાના શબ્દો સાંભળીને પપ્પા શરમાઈ ગયા. લિસનિંગ ટુ ધીઝ વર્ડ્સ ફાધર બીકેમ અશેમ્ડ. પછી કહે, તમારા દીકરાઓને અમે એવા બનાવીશું કે સમાજની, પોતાની અને આત્માની અદ્ભુત સેવા કરશે. We will make your children such that they would do the service of the society, their own soul and their own selves. એજ્યુકેશનમાં તો ટોપ થશે જ. They will be top in the education. પણ સાથે સાથે આધ્યાત્મિક વિવેક પણ એટલો જ પ્રગટશે. But at the same time they would have the maturity, spiritual maturity. માટીમાંથી માનવ અને મહામાનવ બનાવવાનો ગુરુહરિનો કેવો અદ્ભુત અભિગમ. ટુ મેક somebody from the 5 elements as a human being, and from human being to a divine entity, Mahamanav. That is the goal of Hariprasad Swamiji. સરસ કિરણબેન, તમારા મહાપૂજાના વખાણ અમે ન્યૂ જર્સી હતા ત્યાં સાંભળ્યા અમે. કેવા ભાવથી કરી હતી મહાપૂજા? ક્યાં ગયું મારું કાગળિયું? ઓહ, અરે આપણે સન્ડેની મહાપૂજાની વાત આજની વખત આજની મહાપૂજા જેની કહો ત્યારની. ઓકે. આ સન્ડેની મહાપૂજામાં આપણે આપણા હરિભક્તો થોડા ઓછા હતા, એટલે મહાપૂજા આપણે અરુણા આંટી ને એન્જીબેન તરફથી હતી આજ વખતે. જ્યારે મહાપૂજા કરીએ મારી પર્સનલ એવી ભાવના છે કે હું મહાપૂજા કરું તો જેમ કે હું પોતે ના કરતી પણ કાકાજી કરતા, હું એ લોકોને ધારીને કરું, દિનકર અંકલને ધારીને કરું, ધૂન કરતા હોય તો એમને ધારીએ. તો ક્યારેક એવું એ ધારતા ધારતામાં એવું થાય કે આપણે સેલ્ફને ભૂલી જઈએ અને એ લોકો એના ટ્યુનમાં આવી જઈએ, લાઈક થિંકિંગ વાઇઝ. એટલે એ ભાવનાથી કરી હતી કે કાકાજી કરતા હોય તો કયા રીતે કરતા હશે, કઈ રીતે ભગવાનને ધારીને કરતા હશે. તો આઈ એમ ટ્રાઇંગ દેટ. કોશિશ એવી છે, ભાવના એવી છે કે આઈ એમ નોટ ડુઈંગ ઇટ બટ દે આર ડુઈંગ ઇટ, યુ આર ડુઈંગ ઇટ. સરસ સરસ. સજાનંદ સાંઈ મહારાજની છે. જે ચાલો લોંગ વીકેન્ડ. તારું દેનાપ ક્યાં? લોંગ આઇલેન્ડમાં કે ક્યાં આવીએ? શોર્ટ હિલ્સમાં, નોટ લોંગ હિલ્સ. હા, દેનાપ બહુ સરસ. So Angie, you have car, right? I have car. Your mom knows how to drive? Is that your plan? Okay. So if you are going to drive, then I'll take this book and read. If I was going to drive, I'll leave it here and then read that next time. Eh? વોકિંગ માટે જ છે. ઓ લો, સારું. અહીં બી બધા જેને વાંચ્યું હોય ને ભાઈ લેજો. હા, સરસ છે, બધા સ્મૃતિઓ છે. સો બીજાને કંઈક વાતચીત કરવી છે, કંઈક કહેવું છે? હે, વાસંતીબેન ક્યારે સિટીઝન થવાના? મહારાજ કે ત્યારે. આવા સીધા છે ને સિટીઝન જ કરતા એનો નહીં.
ચાલે ભાઈ, એ કામ માટે કંઈક કારણ હશે, આપણે તો એવું માનવાનું. હે, ભરતભાઈને નતા મળતા, આપણા રાજુભાઈ ઠક્કરને 1977માં રાજુભાઈ ઠક્કર આવ્યા છે, ત્યાર પછી વિઝા જ નથી મળ્યા. આજે સવારે એમની જોડે વાત કરતો હતો હું. મેં કહું ક્યારે પધારતો? કે તમે પ્રાર્થના કરતા નથી ને? કે મેં કહું ભાઈ હું દરરોજ કરું છું. દરરોજ કરું ભાઈ, આવો. એવું છે. 9/11 વાળાને વિઝા મળેલા, ફ્રી ટ્રેનિંગ મળી, એરોપ્લેન ચલાવવાની ટ્રેનિંગ બી ફ્રી, જોબ બી મળ્યો. ચાલો, એવું જ ચાલે ભાઈ. આપણે આપણું કરી લેવું. બંધન, તારું વજન ઘટ્યું એવું મેં રિપોર્ટ સાંભળ્યો. એવું છે? ઘટ્યું? ચાલો, હું બી તારી લાઈનમાં બેટા. હવે પેટ નાનું થતું જાય છે મારું. હું વિચાર કરતો કે આ પેટ ક્યારે નાનું થશે એનો. પણ હવે એની અસર થવા મળી છે. Now I am 167. I was once 86. કોણ સાંભળે છે મારું? સાંભળ્યું? ઘર્યું અને ચીકણું. અમારા કિરણબેને છોડ્યું તો કેટલું ઘટી ગયું તમારું? 15 પાઉન્ડ. 15 pounds. સ્વિચ ઓન કરવી પડે. આપણી તબિયત સારી એના માટેની, વજન ઓછું થાય, સારું. ભરતભાઈએ પ્રયોગ કર્યો આ વખતે પવઈમાં. ડિશમાં જે આવે એટલું જ લેવાનું, બીજું વધારાનું નહીં. નો નથિંગ ન્યૂ. જે આપવાનું એ પેલું આપી દો, અને એ ડિશની સાથે ખાલી ડિશમાં આમાંથી અડધું કરી દેવાનું. સો ઓનલી હાફ. જેટલું પહેલાં રેગ્યુલર ખાતા હોય એટલું જ લેવાનું, અને મેક ધી હાફ. તમે 30 દિવસ કરો ને તો તમારે ખાવાની સ્ટાઇલ બદલાઈ જાય, ખાવાનું મન ઓછું થઈ જાય. તમે બી ચાલુ કરીશ ને કટ ડાઉન? સારું. એને તો પ્રારબ્ધે કરી નહોતું. પેટમાં દુખતું હતું એટલે શું કરે? નાની હતી ત્યારે બહુ ખાધું છે, તીખું ખાધું છે, મરચું. એટલે હવે ડાયટ બી કરે છે. સરસ. કોઈને કંઈ કહેવું છે કશું ભાઈ? કંઈક બીજું કંઈક પોઈન્ટ કે કશું કહેવું હોય બેટા? તમારા ભાઈઓને કંઈક કહેવું છે શિબિરમાંથી? કેવી ગાડી ચલતી તમારી? પોલીસો આવતા હતા કે નહીં રસ્તામાં? હે? નો પોલીસ બેટા? Few and friendly, એમ? ઓકે. ગાડીમાં પેલો બ્રેકનો અવાજ બવાજ આવતો હતો બેટા? ઇટ વોઝ ઓલ ઓકે? હે? આવતો હતો કંઈ? રિવર્સ કરો ત્યારે આવતો હતો? અપ્લાય કરો ત્યારે આવતો હતો?
ટાયર બેડ છે બેટા? પેલો શોપવાળો કહેતો હતો ને? ના ના, એ શોપવાળો તો હજામ છે યાર. આપણે હમણાં ટાયર બદલવાની જરૂર નથી. If I go at 45 miles, I don't have problem with, speed. In November, when I leave, then we will change maybe. Yeah. હમણાં બી કરકસરની વાત આવી યાર. ના, થોડું જોઈશું, કદાચ એકાદ બે દિવસ વહેલા પહોંચીશું. કારણ કે 25 અમારા પેલા વિરાજના ન્યૂઝ આવ્યા. વિરાજ ઇઝ નાવ એંગેજડ. પ્રાગટ્યા છોકરી પ્રજોક્તા હે પ્રાજક્તા, રાઈટ. પ્રજોક્તા જે ઓ છે ને કે જે એ છે? હે એ પ્રજક્તા જે હોય એ, પણ સારું એજ્યુકેશન સારું છે એનું કંઈક. ફિઝિકલ થેરાપિસ્ટ છે. હે એનો ફોટો બી આપે? પણ એ તો ભાઈ હવે ઇન્ડિયા રહેવાની, એટલે આપણે તો અહીંયા આગળ તો એની સેવા તો નહીં મળે નહીં. ફરવા આવશે ત્યારે ઇન્ડિયા જશે તારે સેવા કરશે નહીં. સો એનું 24, 25 ને 27 અને 26નું આપણા સ્વપ્નિલનું, એટલે 24, 25, 26, 27 4 દિવસ. સો આઈ ટોક ટુ ભરતભાઈ વસીભાઈ ટુડે કે ભાઈ આપણો પ્રોગ્રામ પાછો એડજસ્ટ થાય છે ને ડિસેમ્બર. જોકે 3 દિવસ તો કદાચ ના જઈએ તો ચાલે, એનો છેલ્લા દિવસ 27 જઈએ તો એનો નહીં તો જઈએ તો 29, 30, 31 કંઈક એવું છે ને. પહેલા 3 દિવસ કંઈક બીજું બી છે કંઈક. એટલે શરૂઆતના 2-3 દિવસ છે ને એ ત્યાંના જ બધા સમાજનું કંઈક કરવાના એવું છે, એવું કંઈક હશે. સો સપ્ટેમ્બર આવી ગયો. ટુડે પપ્પાજીઝ બર્થડે. આજે સરસ પપ્પાજીની મૂર્તિ બી મૂકી છે. અને પપ્પાજી એટલે આજે અશ્વિનભાઈનો બી બર્થડે, પછી આજે અમારા ધ્રુસલનો બી બર્થડે, અને આજે પ્રવીણભાઈ લાડના અંકુરભાઈને ત્યાં બાબો આવ્યો, આજે એનો બી બર્થડે. અને એનું વજન કેટલું કહ્યું એણે? 3 કિલો and 925 ગ્રામ, ક્લોઝ ટુ 4 કિલો. વધારે, 7.5 કરતાં વધારે ને? 8 પાઉન્ડ, 8.5, 9 પાઉન્ડ થાય. અને 51 સેન્ટીમીટર લોંગ, નોર્મલ ડિલિવરી. કહે છે કે અમારે દીકરી જોઈતી હતી. ના ના, એ લોકોએ જોવડાવ્યું નહોતું કે અમારે નથી જોવડાવવું, જે આવે એ સાચું, પણ દીકરી આવે તો સારું. એટલે મેં વર્ષાને કહ્યું, મેં કહ્યું દીકરી આવે એવું ગોઠવવું છે પાછું? તો કે હવે નહીં, 2 is enough. હે ના ના, મહામુખ તો લિમિટેડ હોય, શું કરવા? મહામુખ તો અનલિમિટેડ જોઈએ.
એક જ ફેમિલીમાં આવે તો શું વાંધો છે? ના કહે છે કે પાડશે 1-2 દિવસમાં. ફોટોગ્રાફી કેટલી એ છે એનો, સેમ પિક્ચર ઓફ સ્વામીજી at 2 different distance, on the same background. Cut and paste. Yeah. આપણા અક્ષર પુરુષોત્તમને બી અમારા નીરવભાઈએ ને કટ એન્ડ પેસ્ટ કર્યું ને કંઈક. Yeah. સરસ આજે પપ્પાજીના પ્રાગટ્ય દિને નીલમબેનનો બી સરસ ટેક્સ્ટ મેસેજ આવ્યો. મેં એમને મેસેજ મળ્યો કે અમારા માટે પ્રાર્થના કરજો. તો મને કંઈક તમારે એવું નહીં લખવાનું કહે છે, તમે અમારા માટે કરજો કહે છે. મેં કહ્યું ભાઈ મેં પહેલું કહ્યું એટલે હવે શું થાય. જ્યોતિબેનનો બી ફોન હતો, જ્યોતિબેન સાથે બી વાત થઈ, અમારા વંદનભાઈ જોડી આપ્યો. અશ્વિનભાઈ જોડે બી વાત થઈ આજે. મેં કહું કાકાજીએ સરસ તમને 3જા પ્રકરણની 30 થી 42 વાતનું પારાયણ કરવાનું આપેલું છે. એ વાતો તું પારાયણ સરસ કરજો. ચેપ્ટર 3, 30 to 42 વાત નંબર. આજે મારા ધ્રુસલને બી મારો પિન્ટુ દોડીને ભેટ્યો એનો બર્થડેમાં. વેરી નાઇસ. તમને તો બધા વિકાસ જેવા જ લાગે ને. શંકરભાઈ બધા સુનિલ જેવા લાગે. ના પણ થોડો લાગે છે વિકાસ જેવો ખરો. લોબન પાતળો. વિકાસ જેવો વિકાસ જાડો થઈ ગયો. Yeah. Yeah, I was like 130 pounds. Well, when I came to America, I was 108 pounds. 108. Then I worked for a year and a half, and a lot of cheese and pulao and all that. So I was like 130. Then after marriage, I was 173. બીજા 35 પાઉન્ડ વધી ગયેલું. Then I brought it down to like 140. Yeah. જ્યારે પેલા ઉપવાસ ને બધું ચાલુ થઈ ગયું હતું ને તો વજન બધું ઉતરી ગયેલું. 140, That was in 1981, 82, Yeah. પાછું 140 થી પાછું વધતું. 2 years ago, 186. That was the highest.
Now 166, 167. પણ હજુ ચાલવામાં કોઈ પ્રોબ્લેમ નથી, દાદર ચડવામાં કોઈ પ્રોબ્લેમ નથી, ઊંઘ આવવામાં કોઈ પ્રોબ્લેમ નથી, સૂતા એટલે સમાધિ. મહારાજ જેટલું રાખે એટલું સારું. શું થઈએ? 6, 6:15 થવા આવે, નીકળીએ. જઈએ બેટા. તમે બધા બી લાંબુ ડ્રાય કરીને આવે છે, પછી આરામ કરજો બધા થોડું. હા એ મહારાજ. સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ.